કેમ છો? મજામાં છો મિત્રો? આજનો જે આપણો ટોપિક છે બરાબર એ છે હવે એલિંગમ ડાયાગ્રામ બરાબર. આપણું જે ચેપ્ટર છે ધાતુ કર્મવિધિ બરાબર એની અંદર આ ટોપિક છે એલિંગમ ડાયાગ્રામ અથવા એને આપણે એવું બી કહીએ છીએ એલિંગમ આલેખ. તો બધાને શું આ ટોપિકથી બહુ બીક લાગતી હોય, આમ ડર લાગતી હોય કે ભાઈ આ ટોપિક તો અમને આવડશે નહીં. મારી આપ સૌને એક વિનંતી છે કે તમે આ ટોપિક ભણો વિડિયો લેક્ચરના માધ્યમથી, તો સાથે જે તમારી બુક છે એનસીઆરટીની એ બુક લઈને બેસો. ધારો કે તમારી જોડે અત્યારે બુક નથી તો હાલ જ વિડીયોને પોઝ કરી દો અને પહેલાં બુક લાવો, બુક જોડે લઈને બેસો અને પછી જ આગળ વિડીયો જોજો તો જ ખબર પડશે. એમના એમ જોશો તો કશું ખબર પડશે નહીં. તો ફટાફટ ભાઈ જાઓ, ઊભા થાઓ, બુક લઈને આવો, વિડીયોને પોઝ કરો, બુકમાં જુઓ અને પછી વિડીયો લેક્ચરને જોશો તો જ ખબર પડશે. આ એક કન્ડિશન છે બરાબર. બુક વગર ખબર પડશે નહીં. હવે આપણે જે એલિંગમનો આલેખ છે અથવા જે એલિંગમ ડાયાગ્રામ છે એને ભણતા પહેલાં આપણે થોડુંક આગળનું જોઈ લઈએ કે આનાથી પહેલાં આપણે શું પ્રોસેસ કરી છે બરાબર. તો હકીકતમાં થયું છે કેવું કે આપણે એના પહેલાં એક પ્રોસેસ પૂરી કરી છે પ્રદ્રાવણની. પ્રદ્રાવણ મતલબ કે આપણે શું કર્યું છે કે ધાતુને ગમે તે સ્વરૂપમાંથી ઓક્સાઇડ સ્વરૂપમાં લાવી દીધી છે. ધારો કે તમે આગળ ગુંજન કર્યું, મતલબ આના પહેલાં આપણે જે તબક્કા કર્યા એમાં ગુંજન કર્યું અથવા કેલ્સિનેશન કર્યું અથવા પિગલન કર્યું અથવા ગમે તે કર્યું, તો તમારી જોડે જે અયસ્ક અથવા કાચી ધાતુના જે જુદા જુદા સ્વરૂપ હતા એને તમે ઓક્સાઇડમાં ફેરવી દીધા છે. થોડું યાદ કરાવી દઉં. ધારો કે તમને કોપર પાયરાઇટ્સ મળ્યું બરાબર, Cu2S, અથવા તમને આયરન પાયરાઇટ્સ મળ્યું, અથવા તમને હું એમ કહું કે ભલે CuCO3 બરાબર ક્યુપ્રિક કાર્બોનેટ મળી ગયું. ધારો કે તમને ધાતુ આવા અલગ અલગ સ્વરૂપમાં મળી, મતલબ અહીંયા તમને જે કાચી ધાતુ મળી એ સલ્ફાઇડના સ્વરૂપમાં મળી છે. મતલબ આપણે જમીનમાંથી જ્યારે ખોદકામ કર્યું છે ત્યારે અહીંયા જે કાચી ધાતુ મળી એ સલ્ફાઇડ સ્વરૂપે મળી છે. અહીંયા બી સલ્ફાઇડ સ્વરૂપે, અહીંયા કાચી ધાતુ આપણને કાર્બોનેટ સ્વરૂપે મળી છે. તો આપણું કામ શું છે કે ગમે તેમ કરીને કાચી ધાતુને ઓક્સાઇડ સ્વરૂપમાં આપણે લઈ જઈએ છીએ. શા માટે ઓક્સાઇડ સ્વરૂપમાં લઈ જઈએ છીએ એ બી થોડી વાર ખબર પડી જશે. હવે આના માટે ધારો કે સલ્ફાઇડ છે તો હું ઓક્સિજનની હાજરીમાં એને ગરમ કરીશ બરાબર, તો એ સલ્ફાઇડ છે એ કેમાં ફેરવાઈ જશે? ઓક્સાઇડમાં ફેરવાઈ જશે બરાબર. આને બી ઓક્સિજનની હાજરીમાં ગરમ કરીશ તો સલ્ફાઇડ કેમાં ફેરવાઈ જશે? ઓક્સાઇડમાં ફેરવાશે. અને આ કાર્બોનેટ છે એટલે એને ઓક્સિજનની ગેરહાજરીમાં ગરમ કરીશ તો આ કાર્બોનેટ પણ કેમાં ફેરવાઈ જશે? ઓક્સાઇડમાં ફેરવાઈ જશે. તો કહેવાનો મતલબ શું છે? આપણે ધાતુને કોઈ પણ સ્વરૂપમાંથી ઓક્સાઇડ સ્વરૂપમાં લાવી દીધી છે, પણ આપણે ઓક્સાઇડ સ્વરૂપમાંથી હવે ધાતુને છૂટી પાડવાની છે. મતલબ કે જુદી જુદી ધાતુના જે ઓક્સાઇડ સ્વરૂપ મળ્યા છે એ ઓક્સાઇડ સ્વરૂપમાંથી હવે આપણે ધાતુનું શું કરવાનું છે? રિડક્શન કરવાનું છે અને ધાતુ મેળવવાની છે બરાબર. કેમ કે ઓક્સાઇડ સ્વરૂપથી તો કંઈ બનશે નહીં, આપણે તો ધાતુ જોઈએ છે. એટલે આપણે શું કરીએ છીએ કે ધાતુના ઓક્સાઇડ સ્વરૂપનું રિડક્શન કરવા માટે રિડક્શન કર્તાનો ઉપયોગ કરીએ છીએ. આ જે ધાતુઓ છે બરાબર એ ધાતુઓનું ઓક્સાઇડ સ્વરૂપમાંથી ધાતુ છૂટી પાડવા માટે રિડક્શન કર્તાનો ઉપયોગ કરીએ છીએ. અને રિડક્શન કર્તા તરીકે આપણે ખાસ કરીને કાર્બન અથવા તો કાર્બન મોનોક્સાઇડ અથવા તો અન્ય કોઈ ધાતુ બરાબર એનો આપણે રિડક્શન કર્તા તરીકે ઉપયોગ કરીએ છીએ. ધ્યાન રાખો, આપણે રિડક્શન કરતા તરીકે ખાસ કરીને કાર્બન અથવા કાર્બન મોનોક્સાઇડ અથવા અન્ય ધાતુનો ઉપયોગ કરીએ છીએ. તો એવી પદ્ધતિ આપણે ભણી હતી કે ભાઈ રિડક્શન કરતા તરીકે આપણે આ બધાનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ બરાબર, ને એનાથી આપણને રિડક્શનથી કેવી રીતે નિપજ મળે છે. તો હું તમને સિમ્પલ એક એક્ઝામ્પલથી સમજાવું. ધારો કે મારા જોડે CuO છે બરાબર, કોપર ઓક્સાઇડ છે. ધારો કે મારા જોડે આયરન ઓક્સાઇડ છે, FeO છે બરાબર, અથવા મારી જોડે ZnO છે બરાબર, ઝિંક ઓક્સાઇડ છે. અને મારી જોડે બીજું છે, ચલો કોપર ઓક્સાઇડ છે, આયરન ઓક્સાઇડ છે, ઝિંક ઓક્સાઇડ છે. બીજું મારી જોડે છે એલ્યુમિનિયમનો ઓક્સાઇડ છે બરાબર. કોનો ઓક્સાઇડ છે? એલ્યુમિનિયમનો ઓક્સાઇડ છે.
અને મારી જોડે મેગ્નેશિયમનો ઓક્સાઇડ છે. કોનો ઓક્સાઇડ છે? મેગ્નેશિયમ. ચલો આ બધા અલગ અલગ પ્રકારના ઓક્સાઇડ છે. ધારો કે હું રિડક્શન કરતા તરીકે કાર્બનને મોકલું અથવા ભલે કાર્બન મોનોક્સાઇડને મોકલું. ચલો આપણે ધારો કે રિડક્શન કરતા તરીકે કાર્બન મોનોક્સાઇડને પસંદ કરીએ છીએ, બરાબર, કે ભાઈ મેં અહીંયા રિડક્શન કરતા તરીકે કાર્બન મોનોક્સાઇડને મોકલ્યો, અહીંયા બી રિડક્શન કરતા તરીકે કાર્બન મોનોક્સાઇડને મોકલ્યો. મતલબ હું દરેક જોડે રિડક્શન કરતા તરીકે કોને મોકલું છું? કાર્બન મોનોક્સાઇડને મોકલું છું કે બેટા તું જા અને ઓક્સિજન લઈને આ, બરાબર. તો થશે કેવું? ને અહીંયા માન લો કે આ બધી જ પ્રક્રિયાઓ એ 1500 કેલ્વિન કરતા નીચા તાપમાને છે, બરાબર. અહીંયા આપણી શરત એવી છે કે અહીંયા કોઈ બધી જ પ્રક્રિયાનું જે તાપમાન છે 1500 કેલ્વિન અથવા 1500 કેલ્વિન કરતા ઓછું છે. તો થશે કેવું? કાર્બન મોનોક્સાઇડ અહીંયા જશે, કોપરને કહેશે ભાઈ ઓક્સિજન આપ, તો કોપર એને ઓક્સિજન આપી દેશે, બરાબર. અને કોપર છૂટો પડશે અને શું બની જશે? CO2 બની જશે. મતલબ કે આની અંદર ઓક્સિજનનો ઉમેરો થશે એટલે એનું શું થશે? ઓક્સિડેશન. તો એ બની ગયું રિડક્શન કરતા. ધારો કે કાર્બન મોનોક્સાઇડ Fe ને જઈને કહેશે તો Fe બી એને ઓક્સિજન આપી દેશે. શું બનાવી દેશે? Fe CO2. એ જઈને ઝિંકને કહેશે તો ઝિંક બી એને ઓક્સિજન આપી દેશે અને શું બનાવી દેશે? Zn CO2. હવે કાર્બન મોનોક્સાઇડ એલ્યુમિનિયમને જઈને કહેશે ભાઈ ચલો ઓક્સિજન આપો, એટલે એલ્યુમિનિયમ કહેશે હેડ હેડ હવામાં દે નેકટ ચાલ, ના મળે ઓક્સિજન. મતલબ થશે કેવું કે અહીંયા એલ્યુમિનિયમ એ કાર્બન મોનોક્સાઇડને ઓક્સિજન આપતો નથી. તો અહીંયા એક વાત એવી છે કે ભાઈ આ કેમ એવું થાય છે? તો વાત એવી છે કે અહીંયા શું છે કે કોપરને ઓક્સિજન પ્રત્યે જેટલું આકર્ષણ છે એના કરતા કાર્બન મોનોક્સાઇડને ઓક્સિજન પ્રત્યેનું આકર્ષણ વધારે છે આ તાપમાને, બરાબર. એટલે કાર્બન મોનોક્સાઇડ કોપર જોડેથી ઓક્સિજન લઈ જાય છે, બરાબર. અને આ જ તાપમાને ઝિંકના ઓક્સિજન પ્રત્યેના આકર્ષણ કરતા કાર્બન મોનોક્સાઇડનું ઓક્સિજન પ્રત્યેનું આકર્ષણ વધારે છે. એટલે આમાં શું છે? આમ જો આ કાર્બન છે અથવા કાર્બન મોનોક્સાઇડ છે, આ બધા ઓક્સિજન પ્રેમીઓ. શું છે? ઓક્સિજન પ્રેમીઓ, લવર ઓફ ઓક્સિજન. પણ આમનો જે પ્રેમ છે ને ઓક્સિજન પ્રત્યેનો એ તાપમાન ઉપર ડિપેન્ડ્સ કરે, બરાબર. તાપમાન ઉપર ડિપેન્ડ કરે, બરાબર. તો આમાં કેવું છે કે કાર્બન અથવા કાર્બન મોનોક્સાઇડ ધાતુના ઓક્સાઇડ જોડેથી ઓક્સિજનને લઈને આવી જતા હોય છે. પણ અમુક એવી ધાતુઓ છે કે જેના પાસેથી કાર્બન મોનોક્સાઇડ અને કાર્બન એ ઓક્સિજન ગ્રહણ કરી શકતા નથી. તો પછી એનો અર્થ એવો છે કે અહીંયા આપણે એમ કહી શકીએ કે અહીંયા જે ધાતુ ઓક્સાઇડ હતા, બરાબર, એની જે સ્થાયિતા હતી એ ઓછી હતી. મતલબ કે ધાતુ ઓક્સાઇડ સ્વરૂપની સ્થાયિતા ઓછી હતી એટલે એણે પોતાનું ઓક્સાઇડ સ્વરૂપ ગુમાવી અને ધાતુમાં પરિવર્તિત થઈ ગયું. પણ અહીંયા તમે દેખશો એલ્યુમિનિયમ, તો અહીંયા પ્રક્રિયા થશે નહીં. આન્સર શું આવશે? પ્રક્રિયા થશે નહીં, બરાબર. મતલબ કે એલ્યુમિનિયમ એ કાર્બન મોનોક્સાઇડને 1500 કેલ્વિન ટેમ્પરેચર ઉપર ઓક્સિજન નહીં આપે. ધારો કે અહીંયા મેગ્નેશિયમમાં દેખશો તો બી આન્સર સેમ આવશે કે ભાઈ પ્રક્રિયા થશે નહીં, બરાબર. મતલબ મેગ્નેશિયમ બી કાર્બન મોનોક્સાઇડને આ ટેમ્પરેચર ઉપર ઓક્સિજન આપતો નથી. તો એનો મતલબ શું છે કે 1500 કેલ્વિન તાપમાને આ જે ધાતુના ઓક્સાઇડ છે એમની સ્થાયિતા ઓછી છે. સમજો 1500 કેલ્વિન તાપમાને કોપર ઓક્સાઇડ, આયર્ન ઓક્સાઇડ અને ઝિંક ઓક્સાઇડની ઓક્સિજન સાથેની સ્થાયિતા ઓછી છે. જ્યારે 1500 કેલ્વિન તાપમાને એલ્યુમિનિયમ ઓક્સાઇડ, મેગ્નેશિયમ ઓક્સાઇડ એમની જે સ્થાયિતા છે એ વધારે છે. કહેવાનો મતલબ કે અહીંયા પ્રક્રિયા થાય છે અને અહીંયા પ્રક્રિયા થતી નથી. તો હવે અમુક વખતે આપણે ધારો કે આપણે એમના આન્સર આપવા હોય, મતલબ કે કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવો, કેમિસ્ટ્રીયલ આન્સર નથી આપવા. ધારો કે મારે રાસાયણિક જવાબ નથી આપવો અને ખાલી મને જે દેખાય છે એના ઉપરથી જવાબ આપવો હોય, મને કોઈ પૂછે કે ભાઈ આ પ્રક્રિયાઓ થઈ, બરાબર, ને આ પ્રક્રિયાઓ નથી થઈ, અને એનો તમે ખાલી તમને જે દેખાય છે એ જવાબ આપો, કેમિસ્ટ્રીયલ જવાબ નહીં, ખાલી તમને જે દેખાય છે એ જવાબ આપો. તો હું કેવો જવાબ આપશે બધા કે ભાઈ આ જે કોપર હતો ને એને ઓક્સિજન સાથે જોડાયેલો હતો, પણ કાર્બન મોનોક્સાઇડ હતું ને એનો ઓક્સિજન પ્રત્યેનો જે પ્રેમ હતો એ કોપર કરતાં વધારે હતો, એટલે કાર્બન મોનોક્સાઇડ આની જોડેથી ઓક્સિજનને લઈ ગયો, બરાબર. એવું ને એવું અહીંયા
પણ જ્યારે કાર્બન મોનોક્સાઇડ એલ્યુમિનિયમ જોડે ઓક્સિજન લેવા ગયો ત્યારે એલ્યુમિનિયમ એમ કીધું કે ડફોડ જતો રહે, હું તારા કરતા મોટો પ્રેમી છું ઓક્સિજનનો, આઈ એમ બિગ લવર ઓફ ઓક્સિજન ધેન યુ, બરાબર. એટલે કેમિસ્ટ્રી વગર આન્સર આપવો હોય તો અહીંયા કેવું થશે કે કાર્બન મોનોક્સાઇડ ને ઓક્સિજન સાથે જેટલો પ્રેમ નથી એમ કરતા એલ્યુમિનિયમને વધારે પ્રેમ છે, એટલે એલ્યુમિનિયમ પોતાના ઓક્સિજનને છોડવા તૈયાર નથી. પણ એવું ને એવું અહીંયા આવ્યું કે ભાઈ મેગ્નેશિયમ, બરાબર. ચાલો, પણ હવે એવું થશે તો લોચા પડશે, કોઈક દિવસ આપણે એલ્યુમિનિયમને શુદ્ધ તો કરવો પડશે ને, એલ્યુમિનિયમ ધાતુની જરૂર પડશે, ઓક્સાઇડને તો આપણે શું કરીશું? તો કહેવાનો અર્થ શું છે કે આ વસ્તુના અગર હું કેમિસ્ટ્રી વગર આન્સર આપવા માંગુ તો આવા થાય, પણ હવે ધારો કે મારે આ વસ્તુના કેમિસ્ટ્રીથી આન્સર આપવા હોય, મતલબ કે રસાયણ વિજ્ઞાનની ભાષામાં આન્સર આપવા હોય કે ભાઈ આવું થયું, બરાબર, આવું થયું તો આ બે વસ્તુ કેમ ન થઈ, હે ને, મારે કેમિસ્ટ્રીની ભાષામાં આન્સર આપવા હોય તો કેમિસ્ટ્રીની ભાષામાં જો મારે આ પ્રક્રિયાઓના આન્સર આપવા હશે તો મારે એના માટે ઉષ્માગતિશાસ્ત્ર વિશે થોડુંક સમજવું પડશે, બરાબર. મતલબ કે આ પ્રક્રિયાઓ થાય છે, બરાબર, આવી થાય છે ને આ પ્રક્રિયાઓ થતી નથી, તો મારે થોડું ઉષ્માગતિશાસ્ત્રમાં જવું પડશે. હવે ઉષ્માગતિશાસ્ત્ર, બરાબર, થર્મોડાયનેમિક્સ, તો એના અંદર તમે આ ભણીને આવ્યા છો ડેલ્ટા G ડેલ્ટા H - T * ડેલ્ટા S, જ્યાં આપણે ડેલ્ટા G છે અને ગિબ્સની મુક્ત ઉર્જા કહીએ છીએ. શું કહીએ છીએ? ગિબ્સની મુક્ત ઉર્જા, બરાબર. તો ઉષ્માગતિશાસ્ત્ર મુજબ ધારો કે આ પ્રક્રિયાઓ થઈ, બરાબર, અને આ પ્રક્રિયાઓ થતી નથી, તો આપણે ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમમાં શું ભણ્યા હતા કે ભાઈ આ જે ડેલ્ટા G છે, બરાબર, એ ડેલ્ટા G > 0 હોય અથવા ડેલ્ટા G < 0 હોય અથવા ડેલ્ટા G = 0 હોય. તો આપણે એમ કહીએ કે ડેલ્ટા G > 0 છે, એનો મતલબ કે ડેલ્ટા G કેવો છે? ધન છે, બરાબર. તો પ્રક્રિયા થશે નહીં. તો શું થશે? પ્રક્રિયા થશે નહીં, બરાબર. ડેલ્ટા G ઋણ છે તો પ્રક્રિયા થશે. તો શું થશે? પ્રક્રિયા થશે. અને ડેલ્ટા G 0 છે તો એનો મતલબ શું છે? સંતુલન. તો ધારો કે હું આ જ વસ્તુને ઉષ્માગતિશાસ્ત્ર મુજબ જોવા જાઉં તો થશે કેવું કે ચલો આ પ્રક્રિયા થાય છે, હે ને, CO + CO gives CO + CO2 આ પ્રક્રિયા થાય છે, બરાબર. તો એનો મતલબ કે અહીંયા ડેલ્ટા G નું મૂલ્ય કેવું હશે? નેગેટિવ હશે. આ પ્રક્રિયા થઈ રહી છે એનો મતલબ કે ડેલ્ટા G કેવો હશે? ઋણ હશે, બરાબર. આ પ્રક્રિયા થાય છે એનો મતલબ અહીંયા બી ડેલ્ટા G કેવો હશે? ઋણ હશે. હવે આ બે પ્રક્રિયાઓ થતી નથી એનો મતલબ કે અહીંયા ડેલ્ટા G કેવો હશે? ધન હશે. હવે આ તો આપણે વાત કરીએ છીએ હશે, છે કે નહીં હવે એ તો ભગવાન જાણે, બરાબર. પણ ધારો કે દેખો મારે કેમિસ્ટ્રી વગર આન્સર આપવો છે, બરાબર. તો પ્રેમ વાળી વાત કર દો કે ભાઈ આ લોકોનો પ્રેમ હતો જ લઈ ગયા અને એમ કરતા એને વધારે પ્રેમ હતો ના હાલ્યો, બરાબર. પણ ધારો કે કેમિસ્ટ્રીની વાત કરવી છે, રસાયણ વિજ્ઞાનની મદદથી આન્સર આપવો છે, બરાબર. તો પછી મારે અહીંયા ઉષ્માગતિશાસ્ત્રને સમજવું પડશે. ઉષ્માગતિશાસ્ત્ર મુજબ એવી પ્રક્રિયાઓ શક્ય છે કે જેમાં ડેલ્ટા G, બરાબર, મુક્ત ઉર્જા ફેરફારનું મૂલ્ય શું મળે? ઋણ મળે. એવી પ્રક્રિયાઓ થાય. અને જેમાં મુક્ત ઉર્જા ફેરફારનું મૂલ્ય ધન હોય એવી પ્રક્રિયાઓ જાતે ના થાય, પછી પ્રક્રિયાઓ કરાવવી પડે, બરાબર. પછી પ્રક્રિયાઓ શું થાય? કરાવવી પડે. હવે આપણે એ સમજવું પડશે કે આ પ્રક્રિયામાં ખરેખર ડેલ્ટા G નેગેટિવ છે કે નહીં, બરાબર. તો એ હવે સમજવું પડશે. હવે એના પહેલા હું થોડા ઉષ્માગતિશાસ્ત્રના અમુક બેઝિક ફંડા ક્લિયર કરી દઉં. જો આમાં તમને ખ્યાલ આવી ગયો હશે, ફરીથી કહી દઉં કે આપણને જે કાચી ધાતુ મળે છે એ કાચી ધાતુ આપણને સલ્ફાઇડ સ્વરૂપમાં મળી શકે અથવા કાર્બોનેટ સ્વરૂપમાં મળી શકે અથવા બીજી કોઈ સ્વરૂપમાં મળી શકે. કાચી ધાતુ ગમે તે સ્વરૂપમાં મળી હોય આપણે એને ઓક્સાઇડ સ્વરૂપમાં ફેરવી દઈએ છીએ અને ઓક્સાઇડ સ્વરૂપમાં ફેરવાયા પછી એ કાચી ધાતુના રિડક્શન માટે આપણે બધા રિડક્શન કરતાઓનો શું કરીએ છીએ? ઉપયોગ કરીએ છીએ. અને એ રિડક્શન કરતાઓ એ ધાતુમાંથી ઓક્સિજનને મેળવી અને ધાતુને શું કરે? છૂટી પાડે છે. પણ અમુક જે જિદ્દી ધાતુઓ છે, બરાબર, એ લોકો રિડક્શન કરતાઓને ઓક્સિજન આપતી નથી, બરાબર. તો એવું કેમ થાય છે, બરાબર? તો એવું કેમ થાય છે એ સમજવા માટે આપણે થોડાક અમુક ઉષ્માગતિશાસ્ત્રના જે ફંડા છે એ ક્લિયર કરવા પડશે. આનો સ્ક્રીનશોટ લઈ લો, બરાબર. આનો સ્ક્રીનશોટ લઈ લો, બરાબર. પછી ધીમેથી લખજો, બરાબર. એટલે ઉષ્માગતિશાસ્ત્ર મુજબ ખાલી એટલું જ કહેવું થાય છે કે જે પ્રક્રિયાઓ થઈ છે એના ડેલ્ટા G ના મૂલ્યો ઋણ છે અને જે પ્રક્રિયાઓ થઈ નથી ક્યાંક ને ક્યાંક એમના ડેલ્ટા G ના મૂલ્યો ધન રહ્યા હશે, બરાબર.
હવે હું તમને ઉષ્માગતિશાસ્ત્રની અમુક વાતો જે કહું છું જૂની જૂની, બરાબર, એ યાદ રાખજો કે ડેલ્ટા જી શું છે, બરાબર. એના પછી ઉષ્માગતિશાસ્ત્રમાં આપણે કેવું કેવું ભણીને આવ્યા છીએ પહેલા, એ થોડુંક અહીંયા ધ્યાન રાખશો, બરાબર, તો તમને ક્લિયર થઈ જશે, બરાબર. ઓકે, સારું. તો હવે થોડું ઉષ્માગતિશાસ્ત્ર ભણી લઈએ. ચિંતા ના કરશો, ઘણું નહીં ભણાવું, થોડું જ ભણાવું, જેટલી જરૂર હશે એટલું ઉષ્માગતિશાસ્ત્ર ભણીશું, બરાબર. ઓકે, તો આપણો જે ટોપિક છે એ છે થર્મોડાયનેમિક પ્રિન્સિપલ, બરાબર છે, અહીંયા કામ લાગશે આપણને, બરાબર. ઓકે, તો ઉષ્માગતિશાસ્ત્ર એમાં આપણે ભણીને આવ્યા છે ડેલ્ટા G ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા H માઇનસ T ઇન્ટુ ડેલ્ટા S, બરાબર. ઉષ્માગતિશાસ્ત્રમાં આપણે એવું ભણ્યા છીએ કે ડેલ્ટા G ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા H માઇનસ T ઇન્ટુ ડેલ્ટા S, બરાબર. સારું. તો હવે અહીંયા ડેલ્ટા G શું છે, બરાબર. તો ડેલ્ટા G છે મુક્ત ઉર્જા. શું છે? મુક્ત ઉર્જા, બરાબર. જે પ્રક્રિયાની ગિબ્સ મુક્ત ઉર્જા છે, બરાબર. આ જે પ્રક્રિયાની ગિબ્સ મુક્ત ઉર્જા, એને આપણે ડેલ્ટા G કહીશું. ડેલ્ટા H શું છે? તો એન્થાલ્પી ફેરફાર છે પ્રક્રિયાનો, એન્થાલ્પી ફેરફાર. T શું છે? તો પ્રક્રિયાનું તાપમાન છે, બરાબર. T શું છે? પ્રક્રિયાનું તાપમાન છે. અને ડેલ્ટા S શું છે? તો ભાઈ એન્ટ્રોપી ફેરફાર છે. શું છે? એન્ટ્રોપી ફેરફાર છે, બરાબર. તો ડેલ્ટા S છે એન્ટ્રોપી ફેરફાર. હવે તમે ધારો કે સ્ટાન્ડર્ડ લો, બધી વસ્તુને પ્રમાણિત લો, તો તમે અહીંયા બધા ઉપર અહીંયા 0 લખી શકો છો, બરાબર. કે ભાઈ પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર અથવા ગિબ્સની પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર, પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર, પ્રમાણિત એન્ટ્રોપી ફેરફાર, બરાબર. હવે આ સમીકરણમાં આપણે એટલું ભણ્યા છીએ કે ભાઈ જે ડેલ્ટા G છે, બરાબર, એની વેલ્યુ અગર નેગેટિવ મળે છે, બરાબર, ડેલ્ટા G ની વેલ્યુ આપણને કેવી મળે છે? નેગેટિવ. તો એ બધી પ્રક્રિયાઓ કેવી હશે? આપમેળે હશે. કેવી હશે પ્રક્રિયાઓ? આપમેળે. અને એ પ્રક્રિયાઓ ઝડપી થશે. અને ડેલ્ટા G ની વેલ્યુ જેટલી વધારે નેગેટિવ મળે એટલી પ્રક્રિયા વધારે ઝડપી થશે. ધારો કે મારી જોડે પ્રક્રિયાઓ છે, ચલો A gives B પ્રક્રિયા છે, પછી B gives C છે, C gives D છે અને D gives E છે. આટલી પ્રક્રિયા છે. ધારો કે આ પ્રક્રિયા માટે મને ડેલ્ટા G0 ની વેલ્યુ -20 મળે છે, આના માટે ડેલ્ટા G0 -50 મળે છે, આના માટે ડેલ્ટા G0 મને +20 મળે છે અને આના માટે ડેલ્ટા G0 મને -100 મળે છે, બરાબર. હવે ધારો કે હું તમને આપું પહેલી, બીજી, ત્રીજી અને ચોથી, કઈ પ્રક્રિયા સૌથી ઝડપી થશે, બરાબર. તો જો ડેલ્ટા G0, બરાબર, નેગેટિવ હોય એ પ્રક્રિયા આપમેળે થશે, એ પ્રક્રિયા ઝડપી થશે, બરાબર. અને એ પ્રક્રિયા સહેલી પણ પડશે. કઈ પડશે? સહેલી, જરા ટાઈમ ની લે પ્રક્રિયા. તો ચલો સૌથી વધારે નેગેટિવ અહીંયા છે, દેખાય છે બધાને 100, બરાબર. તો આ પ્રક્રિયા કેવી થશે? ઝડપી થશે. ચલો કઈ પ્રક્રિયા થવામાં બહુ મુશ્કેલી થશે? તો ડેલ્ટા G0 નું ઋણ મૂલ્ય ઓછું હોય એ પ્રક્રિયા થવામાં શું થશે? મુશ્કેલી થશે. એટલે કે આ પ્રક્રિયા બહુ મુશ્કેલીથી થશે. તો હવે અહીંયા ડેલ્ટા G0 ની જે વેલ્યુ છે, બરાબર, એ કેવી રીતે વેરી કરે છે એના ઉપર થોડું ધ્યાન આપીશું, બરાબર. હવે તમારી બુકમાં જે થિયરી છે, બરાબર, એને 3 સ્ટોરીમાં ડિવાઈડ કરેલી છે. 3 સ્ટોરીમાં ડિવાઈડ કરેલી એવું કેમ કહું છું? તો એના અંદર પહેલા સ્ટોરી 1 છે, બરાબર, પછી સ્ટોરી 2 છે અને પછી છે સ્ટોરી 3, બરાબર. તો પહેલા સ્ટોરી 1 માં શું કીધું છે, બરાબર. તો હવે પહેલા સ્ટોરી 1 સમજીએ. અને તમે શું કરજો? સ્ટોરી 1 પહેલા સમજવાની, પછી એને સાઈડમાં મૂકી દેવાની, પછી સ્ટોરી 2 સમજવાની, પછી એને બી સાઈડમાં મૂકી દેવાની, અને પછી સ્ટોરી 3 સમજવાની, પછી એને બી સાઈડમાં મૂકી દેવાની, અને પછી બધી સાઈડમાં પડેલી એને આપણે લાસ્ટમાં ભેગી કરીશું. પણ પહેલા હવે સ્ટોરી 1 સમજો કે સ્ટોરી 1 શું કહેવા માંગે છે. તો સ્ટોરી 1 મુજબ ધારો કે આપણે આજે મેં હમણાં જે રિડક્શન કરાયા, બરાબર, એ ધાતુઓ હું ધારો કે લઉં છું, બરાબર. ધારો કે મેં અહીંયા કોઈ ધાતુ, મેં ધારો કે ઝીંક લીધું, બરાબર. તો ઝીંકનું મેં કાર્બન મોનોક્સાઇડ દ્વારા રિડક્શન કરીશું, બનાવ્યું Zn + CO2, બરાબર. ધારો કે મેં ઝીંક લીધો, બરાબર, ઝીંકનું કાર્બન મોનોક્સાઇડ દ્વારા રિડક્શન કરીશું, બનાવ્યું Zn + CO2. તો હવે આ જે પ્રક્રિયા છે, બરાબર, તો આ પ્રક્રિયા ખરેખર 2 સ્ટેપમાં થઈ છે. આમ જોવા જઈએ તો 2 સ્ટેપમાં થઈ છે. મતલબ પહેલા હકીકતમાં થયું કેવું છે? પહેલા તબક્કામાં કે મારી જોડે ZnO હશે, બરાબર. ચલો હવે ખાલી ધારો કે હું આ ના લઉં, બરાબર, કહેવાનો મતલબ સમજો કે ધારો કે હું રિડક્શન કરતા નથી લેતો, બરાબર. 2 સ્ટેપમાંની આપણે પહેલા તો આ જે પ્રક્રિયા છે, બરાબર,
ધારો કે આ પ્રક્રિયામાં મેં રિડક્શન કરતા વાપર્યો છે, શું કર્યું છે, રિડક્શન કરતા વાપર્યો છે, બરાબર. હવે હું ધારો કે રિડક્શન કરતા ના વાપરું, મતલબ કે ધારો કે મારે કે કાર્બન મોનોક્સાઇડનો ઉપયોગ કરવો નથી અને ઝીંકમાંથી ઓક્સિજનને છૂટો કરવો છે, બરાબર. તો એના માટે શું કરી શકું, તો ધારો કે મારી જોડે ZnO છે, બરાબર. તો હું ZnO ને ગરમ કરતો જાઉં, ખાલી શું કરતો જાઉં, ગરમ કરતો જાઉં, બરાબર. જે ઝીંક ઓક્સાઇડ છે એને ગરમ કરતો જાઉં, બરાબર. ઝીંક ને ઓક્સાઇડને હું શું કરું, ગરમ કરું. તો ધીમે ધીમે થશે કેવું કે આ જે ઓક્સિજન છે એમાંથી દૂર થશે, બરાબર. એટલે શું થશે, ઝીંકમાંથી ઓક્સિજન દૂર થશે, બરાબર. પણ અહીંયા એક જ ઓક્સિજન છે એટલે આપણે શું કરીશું, 1/2, બરાબર. મતલબ આપણી જે ધાતુ છે, ધાતુ ઓક્સાઇડ છે આપણો, આ શું છે, આપણો ધાતુનો ઓક્સાઇડ છે, MO છે, બરાબર. તો ધાતુ ઓક્સાઇડને આપણે ગરમ કર્યો ભાઈ, ધાતુ ઓક્સાઇડને શું કર્યો, ગરમ, બરાબર. તો એમાંથી ધાતુ છૂટી પડી અને શું છૂટું પડે, ઓક્સિજન, બરાબર. ધાતુ અલગ અને ઓક્સિજન અલગ, સંતુલન માટે અહીંયા શું કરી દઈએ, 1/2. તો આ પ્રક્રિયામાં તમે શું કરો છો, ગરમી આપો છો, મતલબ ધાતુ ઓક્સાઇડને શું કરો છો, ગરમી આપો છો, ઉષ્મા આપો છો. તો હવે તમે અહીંયા દેખો, ડેલ્ટા G ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા H, બરાબર, ઇન્ટુ T ઇન્ટુ ડેલ્ટા S. હવે આ પ્રક્રિયામાં તમે ઉષ્મા આપો છો, એનો મતલબ કે પ્રણાલી ઉષ્મા મેળવી રહી છે, બરાબર. તો આ પ્રક્રિયા ઉષ્મા શોષક કહેવાય. કેવી કહેવાય, ઉષ્મા શોષક. આ પ્રક્રિયા કેવી કહેવાય છે, ઉષ્મા શોષક. કેમ કે હવે દેખો મેં રિડક્શન કરતા નથી વાપર્યો, હું ધારો કે મારી જે ધાતુ ઓક્સાઇડ છે, આ ધાતુ ઓક્સાઇડને ખાલી ગરમ કરી અને એમાંથી ઓક્સિજન દૂર કરું છું, બરાબર. તો આ જે પ્રોસેસ છે એ પ્રોસેસમાં હું ઉષ્મા આપી રહ્યો છું, બરાબર, ઉષ્મા આપી રહ્યો છું અને જે સિસ્ટમ છે ઉષ્મા મેળવી રહી છે. તો જે ડેલ્ટા H છે કેવો હશે, પોઝિટિવ. મતલબ આ પ્રક્રિયા કેવી છે, ઉષ્મા શોષક છે. મતલબ કે ધાતુ ઓક્સાઇડમાંથી ખાલી ગરમ કરી અને ધાતુ છૂટી પાડવી, આ પ્રક્રિયા કેવી છે, ઉષ્મા શોષક. ધારો કે આ એલ્યુમિનિયમ છે, Al2O3, બરાબર. એને ભલે કાર્બન મોનોક્સાઇડને ના આપ્યા, પણ એને બેટાને બરાબરનો ગરમ કર્યો હોય, સમજે ને પડી, વધારે ગરમ કર્યો હોય, બરાબર. તો એ બી પછી એલ્યુમિનિયમ અને ઓક્સિજન છૂટા પાડશે. સંતુલન માટે અહીંયા 2 છે તો અહીંયા 2 કરી દઈશું, અહીંયા 3 છે અને પેલું 2 છે એટલે અહીંયા આપણે કરી દઈશું 3 એને ઓકે, તો 3/2 કરી દઈશું એટલે 1.5 થઈ જશે, બરાબર. 1.5 2 = 3, બરાબર. તો આ જે પ્રક્રિયા છે કેવી ઉષ્મા શોષક છે, મતલબ અહીંયા ડેલ્ટા S કેવો હશે, પોઝિટિવ હશે. મતલબ આજે આપણું સમીકરણ એમાં ડેલ્ટા H કેવો થશે, પોઝિટિવ થશે. હવે ભાઈ ડેલ્ટા H પોઝિટિવ થાય તો ડેલ્ટા G કેવો થાય, પોઝિટિવ થઈ ગઈ. હવે ડેલ્ટા H બી પોઝિટિવ અને ડેલ્ટા G બી પોઝિટિવ. તો કહેવાનો મતલબ કે પ્રક્રિયા કેવી થાય, આ પ્રક્રિયા કેવી થાય, મુશ્કેલ થાય. સમજણ પડે છે કે નહીં? ડેલ્ટા ધારો કે હું પેલા વાપરતો નથી, કોને નથી વાપરતો, આને રિડક્શન કરતા વાપરતો નથી. ધારો કે રિડક્શન કરતા નથી વાપરતો, સમજો હું રિડક્શન કરતા વાપરતો નથી અને મારે રિડક્શન કરવું છે, મતલબ કે આનો ઉપયોગ કરવો નથી, પણ અહીંયાથી ઓક્સિજન નીકાળવો છે. તો મારી જોડે રસ્તો શું કે મારે આને ગરમ કરવો પડે, ZnO ને શું કરવો પડે, ગરમ. તો ચાલો હું ZnO ને ગરમ કરું તો આ ઉષ્મા શું કરે, ઉષ્મા મેળવે. તો એના માટે પ્રક્રિયા કેવી થાય, ઉષ્મા શોષક. હવે ઉષ્મા શોષક પ્રક્રિયા થઈ તો એના માટે ડેલ્ટા H પોઝિટિવ. બધું ભણી ના આવ્યા ભાઈ થર્મોડાયનેમિક્સમાં, ઉષ્મા શોષક માટે પોઝિટિવ, ઉષ્મા શેપક માટે ડેલ્ટા H નેગેટિવ. ના ભણ્યા તો લખી દો લખી દેજો ભાઈ, ના ભણ્યા હોય તો. ઉષ્મા શોષક માટે ડેલ્ટા H પોઝિટિવ અને ઉષ્મા શેપક માટે ડેલ્ટા H નેગેટિવ લખી દો, બરાબર. AGM અવશ્ય ગોખી મારજો, બરાબર, કે ઉષ્મા શોષક માટે ડેલ્ટા H પોઝિટિવ અને ઉષ્મા શેપક માટે ડેલ્ટા H નેગેટિવ. તો ધારો કે આ પોઝિટિવ હોય, બરાબર, તો આ બી પોઝિટિવ થવાના ચાન્સીસ છે. હવે ધારો કે આ પોઝિટિવ થવા લાગે તો મેં હમણાં MCQ પૂછ્યો તો ખબર છે, પેલું ડેલ્ટા G + 20 પછી ડેલ્ટા G - 100 વાળો, હે ને. તો કઈ પ્રક્રિયા ઝડપી હતી, આ એવી ઝડપી હતી ને કે જેમાં ડેલ્ટા G કેવું હતું, -100. પણ હવે ધારો કે ડેલ્ટા G પોઝિટિવ થવા લાગે તો પ્રક્રિયા કેવી થવા લાગે ભાઈ, મુશ્કેલ. એનો મતલબ કે આ પ્રક્રિયાઓ મુશ્કેલ છે.
અહીંયા આપણે ઉષ્મા આપવી પડશે, મતલબ કે રિડક્શન કરતાનો હવે ઉપયોગ નથી કરતા તો હવે આ પ્રક્રિયાઓને ઈઝી કરવા માટે શું કરવું પડે? તો આ પ્રક્રિયાઓને ઈઝી કરવા માટે શું કરવું પડશે? તો સમજો કે મારે આને નેગેટિવ કરવો છે, ડેલ્ટા જી ને કેવો કરવો છે? નેગેટિવ કરવો છે. હું ડેલ્ટા જી ને નેગેટિવ કરીશ તો શું ફાયદો થશે? સમજો ડેલ્ટા જી પોઝિટિવ હશે તો ડેલ્ટા જી પોઝિટિવ હશે તો પ્રક્રિયા આપમેળે થશે નહીં. તો મારે પ્રક્રિયાને આપમેળે કરાવવી હોય, પ્રક્રિયાને ઈઝી કરાવવી હોય તો ડેલ્ટા જી ને કેવો કરવો પડે? નેગેટિવ કરવો પડે. જો ભાઈ મેં હમણાં પૂછ્યું હતું ડેલ્ટા જી +20, ડેલ્ટા જી -100, કઈ પ્રક્રિયા ઈઝી? કઈ પ્રક્રિયા ઈઝી? આ પ્રક્રિયા ઈઝી છે. આ પ્રક્રિયા કેવી છે? હાર્ડ છે. હવે સમજો કે મારે ધાતુનો ઓક્સાઇડ છે, ધાતુ ઓક્સાઇડમાંથી ધાતુ છૂટી પાડવી છે, તો આ પ્રક્રિયા ઉષ્મા શોષક છે. ઉષ્મા શોષક છે મતલબ ડેલ્ટા એચ પોઝિટિવ છે, તો ડેલ્ટા જી બી પોઝિટિવ થવાના ચાન્સ રહે. પણ મારે એને પોઝિટિવ થવા દેવો નથી. મારે આ પ્રક્રિયાને સહેલી કરવી છે. કેવી કરવી છે? સહેલી, સરળ કરવી છે. તો મારે આને નેગેટિવ કરવાના તુક્કા વિચારવા પડે. એવું વિચારવું પડે કે ડેલ્ટા જી કેવી રીતે નેગેટિવ થશે. તો ડેલ્ટા જી ને નેગેટિવ કરવા માટે હું શું કરું? બરાબર, તો ડેલ્ટા જી ને નેગેટિવ કરવા માટે t * ડેલ્ટા s નું મૂલ્ય વધારવું પડે. મતલબ સમજો કે ડેલ્ટા h કરતા t * ડેલ્ટા s નું મૂલ્ય વધી જાય. મતલબ ડેલ્ટા h કરતા કોણ વધી જાય? t * ડેલ્ટા s. ધારો કે સમજો આની કિંમત 50 હોય અને આની કિંમત ધારો કે 100 થઈ જાય. આ બેના ગુણાકારની કિંમત કેટલી થઈ જાય? 100. તો કેવું થશે? v ડેલ્ટા g આની કિંમત કેટલી? 50 અને આ બેનો ગુણાકાર કેટલો? 100 અને વચ્ચે શું છે? શું છે વચ્ચે? માઈનસ છે, હે ને? આ બેનો ગુણાકાર ધારો કે 100 થાય. બરાબર, તો હવે કેવું થશે? 50 - 100 એટલે શું થશે? -50. મતલબ કે મારો ડેલ્ટા જી ઋણ બની જાય. એટલે કે ડેલ્ટા જી ને આપણો અહીંયા જે ડેલ્ટા જી છે, બરાબર, એ ઋણ બની ગયો છે. ડેલ્ટા જી કેવો બની ગયો છે? -50. બરાબર, તો ડેલ્ટા જી ને ઋણ કરવા માટે આપણે શું કર્યું? t * ડેલ્ટા s નું મૂલ્યને વધાર્યું છે. બરાબર, t * ડેલ્ટા s ને વધારીએ છીએ. હવે આપણી બુક એક વાત બહુ મસ્ત લખે છે. એમણે એમ લખ્યું છે કે જો ડેલ્ટા s ધન હોય, બુકમાં શું કીધું છે? જો ડેલ્ટા s ધન હોય અને તમે તાપમાન વધારો તો ડેલ્ટા જી નું ઋણ મૂલ્ય વધે. ડેલ્ટા જી નું ઋણ મૂલ્ય શું થશે? વધે. બરાબર, બુક એવું કહે છે કે જો ડેલ્ટા s ધન હોય અને તમે તાપમાન વધારો તો ડેલ્ટા જી નું ઋણ મૂલ્ય વધે. ચલો ચેક કરી દઈએ આપણે. ડેલ્ટા જી = ડેલ્ટા h - t ડેલ્ટા s. ધારો કે આની કિંમત 50 છે, બરાબર, અને તાપમાન ધારો કે 10 છે. કેટલું તાપમાન છે? 10. અને ધારો કે એન્ટ્રોપીની મૂલ્ય +20 છે. કેટલું છે? +20. કેમ કે એન્ટ્રોપી ધન કીધી છે, બરાબર, તો +20 છે. તો શું થશે કે ભાઈ આ તો ઉષ્મા શોષક જ માનવાની પ્રક્રિયા, બરાબર. શું થશે? 50 - 200, બરાબર, એટલે આપણું ડેલ્ટા જી કેટલું આવશે? -150. હવે એમ કીધું કે તાપમાન વધારો. શું કરો? તાપમાન વધારો. તો આપણે બીજા બધાને અચળ રાખી ખાલી તાપમાન વધારીએ તો શું થશે કે ડેલ્ટા જી = ડેલ્ટા h - t * ડેલ્ટા s. ચલો હવે ધારો કે 50 છે, હું તાપમાન ધારો કે વધારીને 15 કરું. કેટલું કરું? 15. બરાબર, અને એન્ટ્રોપી આપણી એની એ જ છે. આમ તો શું તાપમાન વધતા એન્ટ્રોપી વધે, પણ હવે થોડી અહીંયા લિમિટેશન્સ છે. બરાબર, તો શું થશે? 50 પછી 15 × 30 એટલે કેટલું થશે? -300. બરાબર, તો આપણી જે ડેલ્ટા જી છે એ કેટલું આવશે? -250. ચલો અહીંયા હવે મને એમ કહો કે ઋણ મૂલ્ય કોનું વધારે? મેથ્સ વિના લગાડતા. અહીંયા હું એમ નહીં પૂછતો મૂલ્ય કયું વધારે. મેથ્સ વાળા થોડા દૂર રહેજો. બરાબર, હું એમ કહું છું ઋણ મૂલ્ય કોનું વધારે? બરાબર, ચલો હવે ડેલ્ટા G0 ની મેં તમને કિંમત આપી દીધી. ધારો કે ડેલ્ટા G0 ની કિંમત -150 છે અને બીજી એક છે કે જેમાં ડેલ્ટા G0 -250 છે. તો ચલો કઈ રિએક્શન સહેલી થશે? સમજો મેં આગળ જે એમસીક્યુ પૂછો તો એ જ પ્રકારનો એમસીક્યુ. આ બંનેમાં કઈ રિએક્શન સહેલી થશે? તો એ રિએક્શન સહેલી થશે કે જેમાં ડેલ્ટા G0 નું મૂલ્ય વધારે ઋણ છે. એ રિએક્શન સહેલી થશે કે જેમાં ડેલ્ટા G0 નું મૂલ્ય વધારે ઋણ છે. એટલે આપણી વાત એવી છે કે જો ડેલ્ટા S ધન હોય, બરાબર, અને તમે તાપમાન વધારો છો તો ડેલ્ટા G નું મૂલ્ય ઋણ મૂલ્ય વધતું જશે. તો આ બી નોટ ડાઉન કરતો. એના પછી હવે બીજી વાત કરવાની છે, એ સમજવાની છે આપણે. સારું, તો આ સમજાય છે બધાને?
એનો મતલબ કે આપણે ગમે તેમ કરી અને પ્રણાલીને એવી અવસ્થાએ પહોંચાડવી પડશે કે જેથી એના ડેલ્ટા G0 ના મૂલ્ય કેવા મળે, ઋણ મળે. કેવા મળે એના ડેલ્ટા G0 ના મૂલ્યો? ઋણ મળે. બરાબર. સારું, તો હવે આ સ્ટોરી 1 શું છે સમજો. તો સ્ટોરી 1 માં તમે કેવું કરો કે પહેલા તમારી જે બુક છે, બરાબર, એ બુકને જો હું તમને બુકને બતાવી દઉં. બરાબર, બુકમાં બતાવું છું. તો અહીંયા જે છે ને આટલા પોર્શનમાં, બરાબર, અહીંયા આ તમારી સ્ટોરી 1 છે. આ શું છે? સ્ટોરી 1. બરાબર. પછી આને જોવાનું નથી. હમણાં આપણે હાલ આને જોઈશું નહીં. પછી આપણે નીચે જતા રહીશું. અહીંયા નીચે જતા રહીશું. બરાબર. એના પછી આપણે આવી જઈશું અહીંયા પાછળ. મતલબ એલિંગમ ડાયાગ્રામને અત્યારે આપણે અડકવાનું નથી. બરાબર. બીજી એક અહીંયા વ્યાખ્યા આપી છે, એ થોડી સમજાઈ દઉં. બરાબર. પાયરો મેટલર્જી, બરાબર, અથવા એને કહેવાય તાપ ધાતુ કર્મ વિધિ. બરાબર. એવી એક વ્યાખ્યા છે. તો આમાં શું છે કે જુદી જુદી ધાતુઓ માટેના જે તાપમાન હશે રિડક્શનના, બરાબર, એમાં ફેરફાર હશે. એમાં શું હશે? ફેરફાર હશે. બરાબર. અને એનો અભ્યાસ આપણે ઉષ્માગતિશાસ્ત્રને ધ્યાનમાં રાખી અને એની સાથે કરીશું, એટલે એને કહેવાશે પાયરો મેટલર્જી અથવા તાપ ધાતુ કર્મ વિધિ. બરાબર. પાયરો મેટલર્જી અથવા એને શું કહીશું? તાપ ધાતુ કર્મ વિધિ. બરાબર. તો આ એક ડેફિનેશન બી ધ્યાનમાં રાખજો. હવે આપણે એક વસ્તુ સમજવાની છે અહીંયા આગળ. બરાબર. શું સમજવાનું કે એક વાક્ય આપણે લખ્યું છે. જુઓ શું વાક્ય છે. બરાબર. મતલબ જે પહેલી લાઈન હતી એ તો આપણે કહી દીધી. બરાબર. પહેલી લાઈનમાં એવું લખ્યું છે કે જો ડેલ્ટા S પોઝિટિવ, જો ડેલ્ટા S પોઝિટિવ અને તાપમાન વધશે તો ડેલ્ટા G0 ની નેગેટિવ વેલ્યુ વધશે. આ પહેલી લાઈન છે. ડેલ્ટા S પોઝિટિવ અને તાપમાન વધશે તો ડેલ્ટા G0 ની નેગેટિવ વેલ્યુ વધશે. આ પહેલી લાઈન છે. સારું. હવે બીજી લાઈન જે લખી છે એ સમજવાની છે. બીજી લાઈનમાં એમ કીધું છે કે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા, બરાબર, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એમનો તમે સરવાળો કરો તો તમને મળશે એકંદર પ્રક્રિયા. કઈ પ્રક્રિયા મળશે? એકંદર પ્રક્રિયા. જે બીજી જે લીટી છે સ્ટોરી 1, બરાબર, એની બીજી જે લીટી છે એ કે ભાઈ ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાનો તમે શું કરો? સરવાળો કરો. તમને શું મળશે? એકંદર પ્રક્રિયા. અને એમ કીધું છે કે એકંદર પ્રક્રિયાનો ડેલ્ટા G અગર નેગેટિવ મળે છે, એકંદર પ્રક્રિયાનો ડેલ્ટા G નેગેટિવ મળે છે તો એ પ્રક્રિયા વધુ સહેલી છે. એ પ્રક્રિયા વધુ સહેલી છે. બરાબર. તો આ બે લાઈન ધ્યાન રાખજો. આ બે લાઈન ખાસ ધ્યાન રાખજો કે એકંદર પ્રક્રિયાનો ડેલ્ટા G નેગેટિવ મળે છે તો એ પ્રક્રિયા વધુ સહેલી છે. હવે હું આને સમજાવું છું, ધ્યાનથી સમજજો. બરાબર. કે એકંદર પ્રક્રિયા શું છે, કેવી રીતે એકંદર પ્રક્રિયા બનાવતા હોઈએ છીએ એ બધું. તો આપણે અહીંયા આગળ એક ઓક્સાઇડ લઈએ છીએ ધાતુનો. બરાબર. ધારો કે મેં ધાતુનો ઓક્સાઇડ MO લઉં છું. બરાબર. હું ધાતુનો શું લઉં છું? MO ઓક્સાઇડ લઉં છું. હવે આમાંથી અલગ અલગ રીતે હું ધાતુ છૂટી પાડું છું. ધારો કે ધાતુનો જે MO ઓક્સાઇડ છે એને હું ગરમ કરું છું અને એમાંથી ધાતુ છૂટી પાડું છું. બરાબર. તો મને મળશે M પ્લસ શું મળશે? O2. બરાબર. જે MO ઓક્સાઇડ છે આ MO ઓક્સાઇડને હું ગરમ કરી અને ધાતુ છૂટી પાડું છું, મતલબ કે રિડક્શન કરતા વાપરતો નથી. તો આ પ્રક્રિયા કેવી હશે? આ પ્રક્રિયા ઉષ્મા શોષક હશે અને આના માટેના ડેલ્ટા G ના મૂલ્યો પણ પોઝિટિવ હશે. ધારો કે મને આ પ્રક્રિયાનું ડેલ્ટા G નું મૂલ્ય મળે છે +100 કિલોજૂલ પ્રતિ મોલ. બરાબર. અથવા +100 કિલોજૂલ મને મળે છે આ પ્રક્રિયા માટે ડેલ્ટા G. કારણ કે આવી પ્રક્રિયા માટેના ડેલ્ટા G પોઝિટિવ. ગરમ કરી છે ધાતુને ગરમ કરી છે અને એમાંથી મેં ઓક્સિજન દૂર કર્યો છે અને આ પ્રક્રિયા ઉષ્મા શેપક, આ પ્રક્રિયા ઉષ્મા શોષક છે. બરાબર. અને જે એન્થાલ્પી ફેરફાર છે આપણને 100 મળ્યો છે. ચલો હવે આપણે સંતુલન કરી દઈએ તો અહીંયા શું થશે? 1/2 થઈ જશે. હવે અહીંયા ધ્યાન આપજો કે આ જે પ્રક્રિયા છે એ કયા પ્રકારની પ્રક્રિયા છે? બરાબર. તો આ પ્રક્રિયા છે રિડક્શન. કઈ પ્રક્રિયા છે? રિડક્શન. હવે આ પ્રક્રિયા રિડક્શન છે કેમ કે અહીંયા શું થાય છે? ધાતુ જોડેથી ઓક્સિજન છૂટો પડે છે. બરાબર. તો આ પ્રક્રિયા રિડક્શન છે. બરાબર. અને રિડક્શન પ્રક્રિયા માટે અહીંયા જે આપણને ડેલ્ટા G0 નું મૂલ્ય મળે છે આટલું મળે છે. તમે એને બુકમાં દેખશો તો બુકમાં આ પ્રકારની એક પ્રક્રિયા હશે. બરાબર. બુકમાં પ્રક્રિયામાં શું હશે? અહીંયા x લીધું હશે પણ આપણે એ બધી ચર્ચામાં નહીં પડતા.
બરાબર. અને બુકમાં કેવું હશે કે અહીંયા વેલ્યુ નહીં આપ્યું, એના બદલે ખાલી મેં વેલ્યુ લખી છે. એટલે વેલ્યુ લખવાથી થોડો ફાયદો શું થાય તે તમને પછી ખબર પડશે. બુકમાં તમને ખાલી એવું જ લખ્યું હશે કે ભાઈ ડેલ્ટા G0 ઓફ M O અને M, પણ મેં એના બદલે શું કરી, વેલ્યુ લખી દીધી પ્રક્રિયાની, ડેલ્ટા G0 ની વેલ્યુ લખી છે બસ. તો એટલી ખાસ આપણો ફરક છે, બરાબર, એ ધ્યાન રાખજો. હવે આ પ્રક્રિયા રિડક્શન પ્રક્રિયા છે. કઈ પ્રક્રિયા છે? રિડક્શન. જો બીજી વાતમાં આપણે શું કીધું છે, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાનો સરવાળો કરવાનો છે. ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાનો સરવાળો કરવાનો છે અને આપણે એકંદર પ્રક્રિયા મેળવવાની છે જેનો ડેલ્ટા G0 નેગેટિવ હોય. એ પ્રક્રિયા કેવી હશે? સરળ હશે, બરાબર, એવું ઉષ્માગતિશાસ્ત્ર કહે છે. તો આપણે શું કરીએ કે આ તો રિડક્શન પ્રક્રિયા લખી. ધારો કે મારે ઓક્સિડેશન પ્રક્રિયાઓ લખવી હોય અથવા તો સમજવું હોય કે ભાઈ ઓક્સિડેશન પ્રક્રિયાઓ કેવી રીતે, તો એમ વિચારું કે અહીંયાનો જે ઓક્સિજન જે દૂર થાય છે, બરાબર, એ ઓક્સિજન ધારો કે ગરમ કરવાને બદલે દૂર થતો નથી, પણ એના બદલે ધારો કે હું કાર્બનની મદદથી અહીંયાથી જે ઓક્સિજન છે એને દૂર કરું છું, બરાબર. તો ધારો કે હું કાર્બન વાપરું છું ઓક્સિજનને દૂર કરવા માટે, તો શું થશે કે કાર્બન અહીંયાનો જે ઓક્સિજન છે, કેટલો ઓક્સિજન છે? 1/2 ઓક્સિજન, બરાબર, એને એક્સેપ્ટ કરી દેશે. મતલબ કાર્બનની મદદથી જે ધાતુનો જે ઓક્સિજન છે એને આપણે કાર્બનની મદદથી સ્વીકારીએ છીએ, બરાબર. તો આટલે શું બની જશે? કાર્બન મોનોક્સાઇડ બનશે. ધારો કે હું એમ કહું કે કાર્બન મોનોક્સાઇડ બનવાના બદલે આ જે કાર્બન છે એ પોતાની જાતને સંપૂર્ણ ઓક્સિડાઇઝ કરે અને કાર્બન ડાયોક્સાઇડ બનાવે. શું બનાવે? કાર્બન ડાયોક્સાઇડ બનાવે. ધ્યાન રાખજો, અહીંયા ઓક્સિજન તો એટલો ને એટલો જ છે. આપણે ધાતુમાંથી જેટલો ઓક્સિજન મુક્ત થયો એને જ કાર્બન દ્વારા સ્વીકારવાનો છે. ધાતુમાંથી જેટલો ઓક્સિજન મુક્ત થયો એને જ આપણે કાર્બન દ્વારા સ્વીકારવાનો છે, બરાબર. અને ધારો કે અહીંયા શું બની જાય? કાર્બન ડાયોક્સાઇડ બની જાય, બરાબર. તો હવે અહીંયા આપણે દેખીશું તો આપણે પાસે ઓક્સિજન કેટલો છે? 1/2. તો અહીંયા બી કેટલો કરવો પડશે? ઓક્સિજન 1/2 કરવો પડશે. અને ઓક્સિજન 1/2 કરવાથી શું થઈ ગયું? અહીંયા બી શું થશે? 1/2 થઈ જશે. તો આ પ્રક્રિયા થોડી આમ તમને દેખવામાં એવું લાગશે કે કઠિન છે બુકમાં પહેલી નજરે, પણ હકીકતમાં તમે એવું વિચારો, ફરીથી સમજાવી દઉં, તમે એને પહેલા એવું વિચારો કે કાર્બન એ ઓક્સિજનને મેળવીને શું બનાવે? કાર્બન મોનોક્સાઇડ, બરાબર. ચલો, આ પહેલી પ્રક્રિયા છે જે રિડક્શન છે, અને આપણે બીજી પ્રક્રિયા કહી દઈએ. હવે આપણે એવું કેસ વિચારીએ કે ધારો કે કાર્બન સંપૂર્ણ ઓક્સિડેશન પામે, મતલબ અહીંયા કાર્બનનું અપૂર્ણ ઓક્સિડેશન થયું છે. શું થયું છે? અપૂર્ણ ઓક્સિડેશન. ને હવે આપણે વિચારીએ કાર્બનનું સંપૂર્ણ ઓક્સિડેશન થાય, તો ધારો કે કાર્બન એ જેટલો ઓક્સિજન છે એટલો જ મેળવી શકશે, વધારે નહીં મેળવી શકે, બરાબર. અને સંપૂર્ણ ઓક્સિડેશન પામે તો શું બનાવશે? CO2 ગેસ બનાવશે. પણ હવે અહીંયા ઓક્સિજન 1/2 છે, તો આટલે બી શું કરવું પડશે? ઓક્સિજન 1/2 સંતુલન માટે, અને કાર્બન બી શું થશે? 1/2. તો આ થઈ ગઈ બીજી પ્રક્રિયા, અને જેમાં આપણે એવું વિચારીએ છીએ કાર્બનનું સંપૂર્ણ ઓક્સિડેશન થાય. જો આ પ્રક્રિયાઓ ઓક્સિડેશન પ્રક્રિયા છે. આ કઈ પ્રક્રિયા છે? રિડક્શન છે. આ પ્રક્રિયા કઈ કહેવાશે? ઓક્સિડેશન કહેવાશે. અહીંયા બીજી પ્રક્રિયા થઈ શું થઈ? ઓક્સિડેશન. ત્રીજી એક એવી શક્યતા વિચારીએ છીએ આપણે, બરાબર, અને સમીકરણ 3 કીધું કે ધારો કે કાર્બન મોનોક્સાઇડને આપણે મોકલીએ રિડક્શન કરતા તરીકે. કોને મોકલીએ? કાર્બન મોનોક્સાઇડને. જો રિડક્શન કરતા તરીકે કાર્બન ગયો, પછી કાર્બન મોનોક્સાઇડ ગયો. રિડક્શન કરતા તરીકે કાર્બનને મોકલ્યો તો બે ઘટના થઈ, એક સંપૂર્ણ દહન થયું અને એક કાર્બનનું અપૂર્ણ દહન થયું. ને હવે ધારો કે કાર્બન મોનોક્સાઇડને મોકલીએ અને કાર્બન મોનોક્સાઇડ આ ઓક્સિજનને એક્સેપ્ટ કરે, તો કેટલો ઓક્સિજન છે? 1/2. જેટલો છે એટલો જ એને એક્સેપ્ટ કરવાનો છે, બરાબર. તો 1/2 ઓક્સિજનને એક્સેપ્ટ કરશો, અહીંયા શું બનશે? CO2. ચલો, હવે અહીંયા ઓક્સિજન કેટલો છે? 1 અને 1 2, બરાબર. તો અહીંયા ઓક્સિજન 2 થઈ ગયા, બરાબર. અહીંયા કાર્બન 1 તો 1, બરાબર. તો મતલબ કે પ્રક્રિયા જે છે એ આવી થશે. હવે સંતુલન જોઈ લઈએ એકવાર, બરાબર. તો સંતુલનમાં છે, બરાબર. અને આપણે સમીકરણ શું લઈ લઈએ? 4. હવે આ જે પ્રક્રિયા છે, બરાબર, આ પ્રક્રિયા પણ ઓક્સિડેશન પ્રક્રિયા છે. આ પણ શું છે? ઓક્સિડેશન. પણ અહીંયા કાર્બન મોનોક્સાઇડનું ઓક્સિડેશન થયું છે. હવે આ બધી પ્રક્રિયાઓનો જે ડેલ્ટા G0 છે હું લખી દઉં છું, બરાબર. પરફેક્ટ ડેલ્ટા G0 નથી, પણ હું ખાલી ધારીને લખી દઉં છું ભાઈ આટલા આ પ્રક્રિયાઓના ડેલ્ટા G0 છે, બરાબર. આ જે પહેલી જે પ્રક્રિયા છે, બરાબર, એનું ડેલ્ટા G0 નું વેલ્યુ જે મેં શોધ્યું છે એ છે -223 કિલોજૂલ પ્રતિ મોલ, બરાબર. હવે એ તમને મળી શકે, ગૂગલ કરશો તો બી મળી જશે, બરાબર. આ જે પ્રક્રિયા છે એનું ડેલ્ટા G0 નું મૂલ્ય કેટલું છે? -223 કિલોજૂલ પ્રતિ મોલ. ચલો, એના પછી આ જે પ્રક્રિયા છે એના માટે જે ડેલ્ટા G0 નું મૂલ્ય છે એ છે -175 કિલોજૂલ પ્રતિ મોલ, બરાબર. ને આ જે બધા વેલ્યુ જે હું લખી રહ્યો છું, બરાબર, એ 273 કેલ્વિન તાપમાન થી 298 કેલ્વિન તાપમાન વચ્ચેના છે એવું સમજી અને લખી રહ્યો છું, બરાબર. અને આ જે લાસ્ટમાં જે પ્રક્રિયા લખી છે એના માટે જે ડેલ્ટા G0 નું જે વેલ્યુ છે એ છે -227 કિલોજૂલ પ્રતિ મોલ,
બરાબર. ઓકે, તો અહીંયા બધા ડેલ્ટા G0 ના મૂલ્યો આપ્યા છે. ક્લિયર? હવે આપણને શું કહેવામાં આવ્યું છે? બરાબર, શરત 2 માં એમ કીધું છે કે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાનો શું કરો? સરવાળો. બરાબર, અને આપણે શું મેળવ્યું? એકંદર પ્રક્રિયા, અને એકંદર પ્રક્રિયાનો આપણે ટોટલ ડેલ્ટા G0 મેળવો અને એની વેલ્યુ નેગેટિવ આવશે એ પ્રક્રિયા સરળ થશે. તો ચલો આપણે ધારો કે આ પહેલી અને બીજી, બરાબર, મતલબ પહેલી કઈ પ્રક્રિયા છે? રિડક્શન પ્રક્રિયા. પહેલી કઈ છે? રિડક્શન પ્રક્રિયા છે. અને જે બીજી છે, બરાબર, એ કઈ પ્રક્રિયા છે? ઓક્સિડેશન પ્રક્રિયા છે. તો ધારો કે આપણે પહેલી અને બીજી પ્રક્રિયાને ભેગી કરીએ તો શું થાય? તો સમજો, પહેલી પ્રક્રિયા શું છે? MO માંથી શું બને છે? M plus 1/2 O2, બરાબર. અને ચલો બીજી પ્રક્રિયા શું છે? કાર્બન પ્લસ 1/2 O2 gives CO, બરાબર. ચલો હવે આ બંને પ્રક્રિયાનો આપણે સરવાળો કરીએ છીએ. ચલો આ પ્રક્રિયા માટે ડેલ્ટા G0 કેટલો છે? +100 છે. આના માટે કેટલો છે? -223 છે. ચલો આપણે સરવાળો કરીશું તો 1/2 ઉડી જશે. તો ઓવરઓલ પ્રક્રિયા શું થશે કે ભાઈ MO પ્લસ શું થશે? કાર્બન gives શું થશે? M plus CO, બરાબર. ઓવરઓલ જે આપણે તીરની એક બાજુ છે એનો સરવાળો કરીએ છીએ, આ બાજુ બી સરવાળો કરીએ છીએ, બરાબર. આવી પ્રક્રિયા થશે. ચલો હવે આ 100 છે અને આ 223 છે. તો આ પ્રક્રિયાનો ઓવરઓલ ડેલ્ટા G0 કેટલો આવશે? -113 આવશે. -113 કિલોજૂલ પ્રતિ મોલ આવશે આ પ્રક્રિયા માટે. ધારો કે હું પહેલી અને બીજી પ્રક્રિયાને ભેગી કરું છું તો, મતલબ પહેલી અને બીજી પ્રક્રિયાનું યુગ્મન કરી અને એકંદર પ્રક્રિયા મેળવું છું તો, મતલબ કે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાનો સરવાળો કરી અને એકંદર પ્રક્રિયા મેળવું છું તો. ચલો હવે ધારો કે મારી જોડે રિડક્શન પ્રક્રિયા તો એક જ છે. ચલો આ રિડક્શન પ્રક્રિયા, પહેલી રિડક્શન પ્રક્રિયા અને આ જે ત્રીજી ઓક્સિડેશન પ્રક્રિયા છે એને ભેગી કરું તો શું થશે? બરાબર. તો ચલો રિડક્શન પ્રક્રિયા તો શું છે આપણી? MO, બરાબર. એમાંથી શું બને છે? M plus 1/2 O2. ચલો અને જે આ નંબરની છે આની ઓક્સિડેશનને ભેગી કરું તો શું થશે ભાઈ? 1/2 કાર્બન પ્લસ 1/2 O2 gives 1/2 CO2. ચલો આના માટે કેટલું છે? +100 છે, બરાબર. આના માટે કેટલું છે? +175 છે, બરાબર. હવે બંને પ્રક્રિયાને ભેગી કરું તો શું થશે? 1/2 O2 ઉડી જશે. પ્રક્રિયા શું લખી શકાશે? MO plus 1/2 કાર્બન gives M plus 1/2 CO2. ચલો આ બંનેનું ઓવરઓલ કેટલું નીકળશે અહીંયા? સોરી, આ -175 છે, બરાબર. +100 અને -175 એટલે કેટલું રહેશે? ડેલ્ટા G0 અહીંયા -75 રહેશે. ડેલ્ટા G0 ની વેલ્યુ કેટલી રહેશે? -75. 100 માંથી 175 એટલે -175 અને 100 એટલે બાદબાકી થશે, પણ જે સંજ્ઞા છે મોટી સંખ્યાની રહેશે એટલે કેટલું થશે? -75. ક્લિયર? હવે ધારો કે હું આપણને શું કીધું છે? ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાના સરવાળા કરવાના છે. તો જો આ આપણી કઈ પ્રક્રિયા છે? રિડક્શન. આ કઈ પ્રક્રિયા છે? રિડક્શન. જે પહેલી આપી છે બુકમાં એ રિડક્શન પ્રક્રિયા છે, બરાબર. એના પછી આપણે 3 ઓક્સિડેશન પ્રક્રિયાઓ આપણને સમજાઈ છે. ધારો કે આવું ઓક્સિડેશન થાય અથવા આવું થાય અથવા આ પ્રકારનું ઓક્સિડેશન થાય. 3 પ્રકારના ઓક્સિડેશન સમજાયા છે. અને પછી આ રિડક્શનને આ ઓક્સિડેશન સાથે એકંદર પ્રક્રિયા બનાવી છે. આ રિડક્શનની આ ઓક્સિડેશન સાથે એકંદર પ્રક્રિયા છે. આ ઓક્સિડેશનની આ રિડક્શનની આ ઓક્સિડેશન સાથે એકંદર પ્રક્રિયા છે. ચલો હવે આપણે પહેલાની અને ચોથાની પ્રક્રિયા બનાવીએ તો શું થશે? તો ચલો પહેલું શું છે? દેખાય છે? M પ્લસ શું છે? MO છે, બરાબર. MO છે તો શું છે? gives M plus 1/2 O2, બરાબર. અને ચોથી પ્રક્રિયા શું છે? CO plus 1/2 O2 gives CO2. ચલો આના માટે કેટલું છે? +100 છે અને આના માટે કેટલું છે? -227 છે, બરાબર. તો હવે આપણે કુલ પ્રક્રિયા બી તમે લખી શકશો. જે કુલ પ્રક્રિયા છે એ શું થશે આપણી? MO 1/2 ઉડી જશે પ્લસ શું થશે? CO gives M plus CO2. અને આ જે ફરક છે ડેલ્ટા G0 નો એ આપણને કેટલો મળશે? -127. કેટલો મળશે? -127, બરાબર. અહીંયા થોડી -127 મળશે અહીંયા ડેલ્ટા G0, બરાબર. અહીંયા થોડી ભૂલ છે આપણી, -123 મળશે આપણને અહીંયા ડેલ્ટા G0. આજે પહેલી બીજીનું કર્યું અને અહીંયા જે મળે છે એ કેટલો મળે? -75, બરાબર. તો તમે જુઓ હવે કે હવે તમે 3 ને 3 માં દેખો, બરાબર, કે અહીંયા તમને ડેલ્ટા G0 કેટલો મળે છે? -127, બરાબર. અહીંયા ડેલ્ટા G0 કેટલો મળે છે? -123. અને અહીંયા ડેલ્ટા G0 કેટલો મળે છે? -75. તો તમે એમ કહો કે કઈ પ્રક્રિયા બેસ્ટ છે, મતલબ કઈ પ્રક્રિયા એવું લાગે તમને કે જાતે આપમેળે થઈ શકે એવી પ્રક્રિયા લાગે છે, બરાબર.
તો મને એક તો આ 127 વેલ્યુ મળે છે બરાબર, એ સૌથી ઝડપી આપમેળે થશે એવું લાગે છે, અને એના સિવાય 123 એ આપમેળે થશે એવું લાગે છે. એટલે એવું કહી શકાય કે સમીકરણ 1 અને સમીકરણ 2 એમને જ્યારે ભેગા કરીએ, અથવા તો સમીકરણ 1 અને સમીકરણ 4 ને જ્યારે ભેગા કરીએ, એ વખતે જે એકંદર સમીકરણ મળે છે એ સમીકરણ ખરેખર રાસાયણિક પ્રક્રિયાને સ્વયંભૂ બનાવવા માટે યોગ્ય છે. અહીંયા કેવું છે, જ્યારે બંનેને ભેગા કરીએ છીએ ત્યારે આપણને ડેલ્ટા G0 નું મૂલ્ય જેટલું ઋણ મળવું જોઈએ એટલું મળતું નથી. અને બીજું તમે અહીંયા જુઓ કે જ્યારે આ પ્રક્રિયા રિડક્શન કરતાની ગેરહાજરીમાં થતી હતી, મતલબ કે અહીંયા મેં કાર્બન અથવા કાર્બન મોનોક્સાઇડ કે કશું વાપર્યું નથી, સમજો. મેં અહીંયા જે ધાતુ ઓક્સાઇડ છે, સમજો, ધાતુના જે ઓક્સાઇડ છે એ ધાતુ ઓક્સાઇડને ખાલી ગરમ કરી અને મેં એનું શું કર્યું છે, રિડક્શન કર્યું છે અને એમાંથી ઓક્સિજન દૂર કરી છે. તો એ વખતે જે પ્રક્રિયા છે એના ડેલ્ટા G0 ના મૂલ્યો મને કેવા મળે છે, પોઝિટિવ મળે છે. પણ હવે તમે અહીંયા જુઓ કે અહીંયા મારા જોડે ધાતુનો ઓક્સાઇડ છે, બરાબર. देखो અહીંયા મેં ધાતુ ઓક્સાઇડમાંથી ધાતુ મેળવી, ધાતુ ઓક્સાઇડમાંથી શું મેળવી, ધાતુ, પણ મેં રિડક્શન કરતા વાપર્યો નથી. ધાતુ ઓક્સાઇડમાંથી ધાતુ મેળવી પણ રિડક્શન કરતા વાપર્યો નથી, તો ડેલ્ટા G ના મૂલ્યો કેવા મળે છે, પોઝિટિવ. અહીંયા જોજો આ શું છે, આ શું છે, MO એટલે ધાતુ ઓક્સાઇડ છે, એમાંથી M મળી, મતલબ ધાતુ ઓક્સાઇડમાંથી શું મળી, ધાતુ મળી. ધાતુ ઓક્સાઇડમાંથી ધાતુ અહીંયા પણ મળે છે, ધાતુ ઓક્સાઇડમાંથી ધાતુ અહીંયા પણ મળે છે. પણ તમે જુઓ અહીંયા ડેલ્ટા G પોઝિટિવ છે અને અહીંયા જે આપણો ડેલ્ટા G મળે છે કેવો છે, નેગેટિવ છે. તો હવે એ ડેલ્ટા G ને નેગેટિવ કોણે કર્યું, તો એમ કહીશ કે ડેલ્ટા G ને નેગેટિવ કોણે કર્યું, રિડક્શન કર્તાએ કર્યું. કોણે કર્યું, રિડક્શન કર્તાએ, બરાબર. તો રિડક્શન કર્તાનું કામ શું છે, તો રિડક્શન કર્તાનું કામ છે ડેલ્ટા G ને નેગેટિવ બનાવવું, બરાબર. તો અહીંયા તમે આ એક મોસ્ટ આઈએમપી વસ્તુ ધ્યાન રાખજો કે ડેલ્ટા G ને નેગેટિવ બનાવવા માટે કોણ હેલ્પ કરશે, રિડક્શન કર્તા, બરાબર. તો આ જે કાર્બન મોનોક્સાઇડ જેવા જે રિડક્શન કરતાઓ છે એ ડેલ્ટા G ને નેગેટિવ બનાવવા માટે હેલ્પ કરશે. આનો સ્ક્રીનશોટ લઈ લો એના પછી. હવે જો આપણી આ સ્ટોરી 1 અહીંયા આગળ પતે છે, સ્ટોરી 1 અહીંયા આગળ પતે છે. જો હવે સ્ટોરી 1 ફરીથી એકવાર રિવાઇઝ કરી દઉં તમને કે સ્ટોરી 1 માં વાત શું છે. તો સ્ટોરી 1 માં તમારે 3 વાતો કરવાની છે. જો સ્ટોરી 1 માં શું 3 વાત કરવાની છે. પહેલી વાત એવી છે કે તમને જે અયસ્ક મળી છે, બરાબર, એ કોઈ પણ સ્વરૂપમાં છે અને ઓક્સાઇડ સ્વરૂપમાં લાવવાની છે, બરાબર. ઓક્સાઇડ સ્વરૂપમાં અયસ્ક આવી જાય એના પછી આમાંથી ધાતુ છૂટી પાડવાની છે અને ઓક્સિજનને દૂર કરવાનો છે. એના માટે રિડક્શન કર્તાઓનો ઉપયોગ કરવાનો છે. પણ હવે આપણને ખબર છે કે ઓક્સાઇડમાંથી ધાતુને છૂટી પાડવી, બરાબર, તો એના માટે અલગ મારે શું જરૂર પડશે, તાપમાનની જરૂર પડશે. એટલે મારે પાયરોમેટલર્જીને થોડું સમજવું પડશે, ઉષ્માગતિશાસ્ત્રને પણ થોડું સમજવું પડશે. અને આ જે ક્રિયા છે એ ક્રિયા કેવી છે, એન્ડોથર્મિક છે, મતલબ કે ઉષ્મા શોષક પ્રક્રિયા છે. તો આના માટે ડેલ્ટા G ના મૂલ્યો ધન હશે, બરાબર. તો મારે શું કરવું પડશે, પ્રક્રિયાને વધારે ઝડપી અને સ્વયંભૂ બનાવવા માટે ડેલ્ટા G ના મૂલ્યોને શું કરવા પડશે, ઋણ કરવા પડશે. તો પહેલા તો આપણી બુક એમ કહે છે કે તમારે જો ડેલ્ટા G ને ઋણ કરવો છે, ડેલ્ટા G ને શું કરવો છે, ઋણ કરવો છે, તો તમે શું કરો, તાપમાન વધારતા જાઓ. શું કરો, તાપમાન વધારતા જાઓ. અને જો તમારો ડેલ્ટા S ધન હશે તો શું થશે કે તમારો જે ડેલ્ટા T * ડેલ્ટા S, બરાબર, T * ડેલ્ટા S એ મોટો થઈ જશે અને T * ડેલ્ટા S મોટો થશે તો તમારા G ના વેલ્યુ નેગેટિવ થઈ જશે. પણ હવે અહીંયા કેવું છે કે આના માટે મારે તાપમાન વધારવું પડે છે, બરાબર. અને એના સિવાય બીજો રસ્તો શું છે, તો બીજો રસ્તો એવો છે કે હું ઓક્સિડેશન પ્રક્રિયા અને એના સાથે થતી બીજી રિડક્શન પ્રક્રિયાઓ, બરાબર, એનો સરવાળો અગર કરી દઉં અને એ સરવાળામાં જો મને જે ટોટલ જે ડેલ્ટા G0 મળે છે એનું મૂલ્ય નેગેટિવ મળે તો એવી પ્રક્રિયાઓ પણ સરળ થતી હોય છે. તો સ્ટોરી 1 માં આવી રીતે બે રીતે સમજાયું છે. અહીંયા આગળ કોઈ જગ્યાએ હજી આપણે એલિંગમ આલેખની શરૂઆત કરી નથી. હવે પછીનો આપણો જે નેક્સ્ટ લેક્ચર હશે એમાં આપણે એલિંગમ આલેખ વિશે વાત કરીશું. હાલ તમારે કેવી રીતે થિયરીને તૈયાર કરવાની છે, તો પહેલા જે તમને શરૂઆતમાં આપ્યું છે એ જોવાનું છે. એના પછી એલિંગમ આકૃતિને છોડ દેજો, એલિંગમ આકૃતિને લીવ કરવાની છે. અને એના પછી જે નીચે જે તમને સમીકરણ વાઇઝ સમજાયું છે એ મેં તમને સમજાવવાનું કોશિશ કર્યું. અને બુકમાં જે યુગ્મીકરણ કરી અને પછી એમ કીધું છે કે જે આ પ્રક્રિયા અને આ પ્રક્રિયાનું જે યુગ્મીકરણ છે એ સારું છે, આનું અને આનું યુગ્મીકરણ છે સારું છે,
તો એ કેમ કીધું છે? કેમ કે એમના ડેલ્ટા જીના જે વેલ્યુ છે એ વધારે નેગેટિવ મળે છે, એટલા માટે એ યુગ્મીકરણ બેસ્ટ છે. તો હવે આવું કેમ થતું હોય છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ છીએ.